दिवाळी पहला गुजरात सरकार द्वारा 5 महत्वना निर्णय छे ए लेवामां आव्या छे। जे निर्णयो छे ए मित्रो फटाकड़ा फोड़वा के नहीं ए बाबते छे, वधु एक्स्ट्रा बसों मुकवामां आवशे ए बाबते छे, सरकारी कर्मचारीओने वधु सहाय आपवामां आवशे ए बाबते छे, अने मफत अनाजना वितरण बाबते अने खेडूतोने 2000 रुपयानी सहाय आपवानी छे ए बाबते निर्णय लेवामां आव्या छे। जो आ दरेक निर्णय तमे जाणवा मागो छो तो वीडियो ने अंत सुधी जोता रहेजो। अने गुजरातना जे पण मित्रो अपनी खिस्सू यूट्यूब चैनल नी अंदर नवा छे एने विनंती करी के खिस्सू यूट्यूब चैनल ने सब्सक्राइब करी लेजो, अने आवी वधारे माहिती जाणवा माटे प्ले स्टोर माथी खिस्सूनी एप्लिकेशन ने पण डाउनलोड करी लेजो। जेमाना सौथी पहला निर्णय पर जाइए तो गुजरातनी अंदर दिवाळीमां जाहेरमां फटाकड़ा फोड़वा पर प्रतिबंध लगावी देवामां आव्यो छे। विदेशमां बनेला फटाकड़ाना वेचाण, संग्रह, खरीदी अने फोड़वा उपर सरकारे संपूर्ण प्रतिबंध छे ए लगाड्यो छे। अने केन्द्र सरकारनी गाइडलाइन्स अनुसार भारतमां बनेला फटाकड़ा छे ए ज तमे फोड़ी शकशो, परंतु ए पण रात्रिना 8 वाग्याथी लई अने 10 वाग्या सुधीना समयमां ज तमे फोड़ी शकशो। सरकारनुं एवुं कहेवुं छे कि फटाकड़ाथी प्रदूषण फैलाय छे अने COVID-19ना दर्दीओनी मुश्केली वधे छे, एटला माटे आ वर्षे आ निर्णय छे ए लेवामां आव्यो छे। अने गुजरात सरकार द्वारा एक जाहेरनामुं छे ए पण बहार पाडवामां आव्युं छे, तमे लोको अहींया जोई शको छो, जेनी अंदर माहिती आपेली छे कि फटाकड़ाना गैरकायदेसर रीते आयात, संग्रह अने वेचाण करता जे व्यक्तिओ छे एनी उपर पगला लेवामां आवे, एटले के विदेशी फटाकड़ा छे एना वेचाण उपर, आयात उपर अने संग्रह करेलो छे जे व्यक्तिओ ए लोको वेचाण करे छे अथवा तो कोई फोड़े छे तो एनी उपर कार्यवाही छे ए करवामां आवे, ए बाबते एक पत्र छे ए बहार पाडेलो। तो आ रीते सरकारे CRPC कलम 144 हेठळ प्रतिबंधात्मक आदेशो छे ए बहार पाड्या छे, एटले के एक वटहुकम छे बहार पाडवामां आव्यो छे। अने ए अंतर्गत गुजरातनी अंदर जे पण व्यक्ति विदेशी फटाकड़ानुं वेचाण करता हशे एनी उपर पगला लेवामां आवशे। तो मित्रों आ वर्षे तमे फटाकड़ा तो फोड़ी शकशो, परंतु सरकारनी जे गाइडलाइन छे एने आधारे फोड़ी शकशो, एटले के भारतनी अंदर बनेला जे देशी फटाकड़ा हशे ए ज फोड़ी शकशो। अने एनी माटे पण समय मर्यादा हशे कि रात्रिना 8 वाग्याथी लई અને 10 વાગ્યા સુધીના સમયમાં જ તમે ફટાકડા છે એ ફોડી શકશો। તો હાલ સરકાર દ્વારા આ એક મહત્વનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે। ત્યાર પછી આગળ વધીએ તો રાજ્ય અને માર્ગ પરિવહન દ્વારા આ વર્ષે એક્સ્ટ્રા બસો છે એ દોડાવવામાં આવશે। જો કે આ આયોજન છે એ દર વર્ષે થતું હોય છે અને આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે। જે આયોજન અંતર્ગત ગુજરાતની અંદર સુરતથી સૌરાષ્ટ્રની અંદર પોતાના વતનની અંદર આવવા માગતા જે વ્યક્તિઓ છે એમને અગવડતા ન પડે, અથવા તો ઉત્તર ગુજરાત પંચમહાલથી જે અન્ય જિલ્લાની અંદર એટલે કે ગોધરા દાહોદની અંદર જવા માગે છે, અથવા તો ગુજરાતના એક જિલ્લામાંથી બીજા જિલ્લાની અંદર પોતાના વતનની અંદર જવા માગે છે એ લોકોને અગવડતા ન પડે, એટલા માટે એક્સ્ટ્રા બસો છે એ પણ દિવાળી મહિનાની અંદર દોડાવવામાં આવશે। અને આ પ્રક્રિયા चालू पण થઈ ચૂકી છે। COVID-19ના કારણે બેઠક વ્યવસ્થા છે એ બસની અંદર 75% રહેશે અને ભાડું પણ સરકાર દ્વારા અલગથી છે એ નક્કી કરવામાં આવશે। અને આ માટે 6260 ટ્રીપો માટે 11.78 કિલોમીટર કરતાં વધારે બસો છે એ દોડાવવામાં આવશે અને જેનો લાભ 2.85 લાખ કરતાં વધારે લોકોને મળશે। તો સરકાર દ્વારા આ પણ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। ગુજરાતની અંદર જે પણ વ્યક્તિ છે એ પોતાના વતનની અંદર જવા માગે છે અથવા તો એક જિલ્લામાંથી બીજા જિલ્લાની અંદર જવા માગે છે તો એને વિનંતી છે કે તમારા વિસ્તારની અંદર જે ST બસનું ટાઈમ ટેબલ હોય એ ખાસ તમે લોકો જોઈ લેજો, જેથી કરીને તમે વતન આવવા માગતા હો તો તમે લોકો આ બસો થ્રુ વતન પણ આવી શકો છો, જેથી કરીને તમારે વોલ્વો બસ હોય અથવા તો બીજી પ્રાઇવેટ બસ હોય એની અંદર વધારે ભાડા છે એ આપવા ન પડે। ત્યાર પછી આગળના નિર્ણય પર જઈએ તો દર વર્ષની જેમ રાજ્યમાં 9,61,000 કરતાં વધારે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે એમને મોંઘવારી ભથ્થું છે એ ચૂકવવામાં આવશે। તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે અને ગુજરાતની અંદર જે પણ સરકારી કર્મચારીઓ છે, પેન્શનરો છે, એમને છેલ્લા 3 મહિનાનું મોંઘવારી ભથ્થું છે એ ચૂકવવામાં આવશે અને એની માટે 464 કરોડનો બોજો છે એ રાજ્ય સરકાર ઉઠાવશે અને એ પૈસા દિવાળી પહેલાં આ સરકારી કર્મચારીઓના ખાતાની અંદર પણ આપી દેવામાં આવશે, એટલે કે એનું ચૂકવણું છે એ દિવાળી પહેલાં કરી દેવામાં આવશે। તો આ પણ રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે। અને ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો રાજ્યની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આ મહિને પણ મફત અનાજ છે એ આપવામાં આવશે। ગુજરાતની અંદર જે વ્યક્તિઓ પાસે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના રેશન કાર્ડ છે એ લોકોને આ અનાજ આપવામાં આવશે અને હાલ રાજ્યની અંદર રાજ્ય સરકાર દ્વારા જે રેગ્યુલર અનાજ આપવામાં આવે છે એ અનાજનું વિતરણ પણ
चालू छे, तो एनी माटेनी पण ऑफिशियली माहिती तमे लोको अहींया जोई शको छो। अने मित्रो, कया रेशन कार्ड धारक ने केटलो जत्थो मळवा पात्र छे एनी माटेनी माहिती पण अहींया आपेली छे। तो अंत्योदय कुटुंब होय एने घऊं अने ચોખા છે, કાર્ડ દીઠ કેટલા કિલો મળે છે અને કેટલો ભાવ છે તમે લોકો જોઈ શકો છો। અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એને ઘઉં, ચોખા, વ્યક્તિ દીઠ અને અહીંયા ભાવ આપેલો છે। બીપીએલના પરિવારના જે લોકો છે એને નિયમિત ખાંડ મળે છે એ, અને તહેવારની સિઝનમાં એટલે કે દિવાળી મહિનામાં જે વધારાની ખાંડ આપવાની હતી એ પણ તમે લોકો જોઈ શકો છો। એક કિલો, એક કાર્ડ દીઠ એક કિલો ખાંડ વધારાની આપવામાં આવશે બીપીએલના રેશન કાર્ડ ધારકોને, જે મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું। ત્યાર પછી અંત્યોદયના જે રેશન કાર્ડ ધારકો છે એને ખાંડ નિયમિત અને તહેવારની સિઝનમાં વધારાની ખાંડ આપવામાં આવશે એની માહિતી પણ તમે લોકો અહીંયા જોઈ શકો છો। ત્યાર પછી અંત્યોદય અને બીપીએલના રેશન કાર્ડ ધારકો છે એમને આયોડિન મીઠું એની માટેની માહિતી પણ તમે લોકો અહીંયા જોઈ શકો છો। અને અંત્યોદય અને બીપીએલના રેશન કાર્ડ ધારકો છે એને તહેવારના સિઝનની અંદર કપાસિયા તેલ આપવાનું છે એની માટેની માહિતી પણ અહીંયા આપવામાં આવે છે। તો રાજ્ય સરકાર દ્વારા હાલ આ વિતરણ ચાલુ છે। અને મિત્રો, અહીંયા કેરોસનની માહિતી પણ આપેલી છે। બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે એમને કેરોસન પણ આપવામાં આવશે। વ્યક્તિ દીઠ 2 લિટર કેરોસન અને મહત્તમ 8 લિટર કેરોસન છે એ આપવામાં આવે છે। તો રાજ્ય સરકાર દ્વારા આ અનાજ વિતરણ પણ હાલ ગુજરાતની અંદર ચાલુ છે અને આગામી દિવસોની અંદર કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ મળે છે એનું વિતરણ પણ ચાલુ થશે। અને રાજ્ય સરકારનો એવો પ્રયાસ છે કે દિવાળી પહેલાં રાજ્ય સરકારનું અનાજ છે એ ગરીબોને પૂરું પ્રોવાઈડ કરી દેવામાં આવે। અને ત્યાર પછી કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે ખેડૂતોને પણ પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો છે એ આવતા મહિનેથી આપવામાં આવશે। એટલે કે નવેમ્બર મહિનાની અંદર એ લોકોને, આ નવેમ્બર મહિનો પૂર્ણ થશે ત્યાર પછી એ લોકોને પણ પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયા છે એ આપવામાં આવશે। અને એક કૃષિ અધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતની અંદર જે ખેડૂતોએ પાક નિષ્ફળ સહાયના ફોર્મ ભરેલા છે એ ખેડૂતોને પણ 15 નવેમ્બર પહેલાં એટલે કે દિવાળી પહેલાં એમના બેંક એકાઉન્ટની અંદર પૈસા છે એ જમા કરી દેવામાં આવશે। જેની અંદર આપ સૌ જાણો છો કે મિનિમમ 5000 રૂપિયા મળવાપાત્ર છે અને 2 હેક્ટર સુધીની જમીન હોય તો તમને 20000 રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર રહે છે। તો ખેડૂતો માટે એક આ આનંદના સમાચાર છે કે દિવાળી પહેલાં એટલે કે 15 નવેમ્બર પહેલાં એમના ખાતાની અંદર પાક નિષ્ફળની સહાય છે એ પણ જમા થઈ જશે। તો મિત્રો, આ દરેક જાહેરાતો છે, દરેક નિર્ણયો છે એ ગુજરાતના લોકોને ખૂબ જ ઉપયોગી બને એવા છે, એટલા માટે તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો જેથી કરીને એ લોકો જાણી શકે અને માહિતી પણ મેળવી શકે। સાથે સાથે વધારે બીજી કંઈ માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે એટલા માટે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવી સરકારી યોજનાની માહિતી મેળવવા માટે ખિસ્સુની ઓફિશિયલી એપ્લિકેશનને પણ પ્લેસ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો। તો આવજો,